Hello students, in this video we are going to discuss about the secondary treatment in municipal wastewater treatment process. Secondary treatment process છે સ્ટાર્ટ કરીએ એની પહેલા લાસ્ટ લેક્ચરની અંદર આપણે પ્રાઇમરી ટ્રીટમેન્ટ ડિસ્કસ કર્યું હતું. પ્રાઇમરી ટ્રીટમેન્ટનો બેઝિક એઇમ ઇઝ ટુ રિમૂવ સોલિડ પાર્ટિકલ્સ, ઓકે, યુઝિંગ સ્ક્રીનિંગ ટેકનિક, ઓકે, ગ્રીડ ચેમ્બર એન્ડ યુઝિંગ સેટલિંગ ટેન્ક્સ જે છે. હવે એમાં સ્લજ જે ફોર્મ થાય છે પ્રોસેસની અંદર એ આપણે એનેરોબિક ડાયજેશન, ઓકે, ઓર યુઝ ઓફ કમ્પોસ્ટિંગ જે છે એને ટ્રીટ તમે કરી શકો છો. ડિપેન્ડિંગ તમારે સ્લજ કયા ટાઈપનો છે એના ઉપરથી તમારા મેથડ જે છે એ ડિસાઇડ કરવાની હોય. સો સેકન્ડરી ટ્રીટમેન્ટ ઇઝ બેઝિકલી એ બાયોલોજિકલ ટ્રીટમેન્ટ. Secondary treatment process accomplishes the oxidation of the organic material into liquid wastewater by microbial activity. And the oxidation methods employed are the filtration by intermittent sand filters, contact filters, trickling filters, or aeration by use of activated sludge process, or by contact aerators, or by use of oxidation પોન્ડ્સ. આમાંથી કદાચ બે પણ યુઝ થાય, કદાચ બેથી વધારે યુઝ થાય, સિંગલ પણ યુઝ થાય, ડિપેન્ડિંગ તમારા સુએજ વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટની સાઇઝ શું છે, ઓકે, એના ઉપર ડિપેન્ડન્ટ છે. ઓકે, સો નેક્સ્ટ આપણે સ્ટાર્ટ કરીએ છીએ વિથ ધ ટ્રિકલિંગ ફિલ્ટર્સ. So the trickling filters consist of a bed of a crushed stone, gravel, slag, synthetic material with drains at the bottom of the tank. ઓકે, અને ઘણી વખત ટ્રિકલિંગ ફિલ્ટર્સ જે છે આપણે એને પાઇલ ઓફ રોક્સ ઓવર સુએજ ઓર ઓર્ગેનિક વેસ્ટ વિથ સ્લોલી ટ્રિકલ્સ પણ એવી રીતે પણ બોલીએ છીએ. સો ધ લિક્વિડ સુએજ જે છે એ સિમ્પલી સ્પ્રે કરવામાં આવે છે ઓવર ધ સરફેસ ઓફ ધ બેડ આઈધર બાય રોટેટિંગ આર્મ ઓર થ્રુ nozzles, and spraying saturates the liquid with the oxygen. ઓકે, એટલે ઓક્સિજન સફિશિયન્ટ એમાઉન્ટમાં મળે એટલે પ્રોસેસ આપણે સ્પ્રે કરીએ છીએ. ઓકે, સો આમાં બેઝિકલી જે સેટલ ડાઉન થયેલા બેક્ટેરિયા જે છે જેની અંદર જે છે એ સેટલ થઈ જશે. સો ટુ લીવ એન્ડ પ્યુરિફાય ધ સેટલ્ડ, ધ બેક્ટેરિયા એન્ડ અધર માઇક્રો ઓર્ગેનિઝમ્સ નીડ એડિક્વેટ એમાઉન્ટ ઓફ ઓક્સિજન, ફૂડ વિથ કમ્ફર્ટેબલ એન્વાયરમેન્ટ. હવે એ જ વસ્તુ, ઓકે, જે ઓક્સિજનની નીડ છે, ફૂડની નીડ છે અને કમ્ફર્ટેબલ એન્વાયરમેન્ટ, બરાબર, એ બધી પ્રોસેસ જે છે એ ટ્રિકલિંગ ફિલ્ટરમાં થાય છે. ઓકે, અને એ ટાઈપનો એટમોસ્ફિયર જે છે જે છે એ ટ્રિકલિંગ ફિલ્ટર્સમાં જોવા મળે છે. હવે જે પાઇલ ઓફ રોક્સ જે છે એમાં ધીમે ધીમે સુએજ જે છે ધીમે ધીમે નીચે ટ્રિકલ ડાઉન થઈ જશે. એન્ડ એક હું એમ કહું ટ્રિકલિંગ ફિલ્ટર્સ એક બહુ મોટો ટેન્ક છે, એક સર્ક્યુલર ટેન્ક હોય જે બહુ મોટી સાઇઝનો હોય, ઓલમોસ્ટ હું એમ કહું ને કે 50 ફૂટનો ડાયામીટરનો કદાચ હોઈ શકે છે, બરાબર છે. અને એક સેન્ટરની અંદર છે ને એક ડિસ્ટ્રીબ્યુશન આર્મ હોય, ઓકે, જેની અંદર મોટા સ્ટોન્સ, ગ્રેવલ્સ જે છે, સિન્થેટિક મટીરિયલ્સ જે છે જેનો કોઈ ફિક્સ ડાયમેન્શન્સ જે છે નો હોય. હવે એના કારણે શું થાય છે, ઘણા બધા વોઇડ સ્પેસ એમાં ક્રિએટ થશે, બરાબર. વોઇડ સ્પેસમાંથી થોડું વોટર નીચે ટ્રિકલ ડાઉન થતો જશે અને સ્પ્રે આપણે કરીએ છીએ જેના કારણે ઓક્સિજન જે છે એ કન્ટિન્યુઅસ મળતું રહે. ઓકે, સો હવે આ જ પ્રોસેસ, આ જ વસ્તુના કારણે જે ટ્રિકલિંગ જે થાય છે એટલા માટે જ વર્ડ જે યુઝ થાય છે એ છે ટ્રિકલિંગ ફિલ્ટર્સ. સો ધ ઇન્ટરમિટન્ટ એપ્લિકેશન ઓફ sewage permits the maintenance of aerobic conditions in the bed. The filtering the medium of the tank becomes coated with a microbial flora, zooglial film, which consists of bacteria, fungi, protozoa, algae. And as the sewage seeps over these surfaces, the microorganisms absorb and metabolize the organic constituents to a more stable end products. And this operation may be regarded as a stationary microbial culture which is present on the stone and is fed by continuous supply of nutrients, okay, which are present in the sewage, that are basically organic constituents. હવે આ પ્રોસેસ કન્ટિન્યુઅસ જે છે ધીમે ધીમે સુએજ એડ કરતા જાય છે, રેડી. અને જે સ્ટોન્સ ઉપર
જે માઇક્રોબિયલ મેટ્સ ફોર્મ બાયોફિલ્મ્સ ફોર્મ થઈ જાય છે એ સુએજને કન્ટિન્યુઅસલી યુટિલાઇઝ કરશે. ઓકે, બીકોઝ સુએજની અંદર લાર્જ એમાઉન્ટની અંદર ઓર્ગેનિક કન્સ્ટિટ્યુઅન્ટ્સ છે. ઓકે, અને ખાસ આ પ્રોસેસ સ્ટાર્ટ થાય એની પહેલા ઓકે સ્ટોન્સમાં ઓલરેડી ઝૂઓગ્લિયલ ફિલ્મ જે છે બનેલી હોવી જોઈએ, જે બાયોફિલ્મ બનેલી હોવી જોઈએ આ પ્રોસેસ સ્પીડઅપ કરવા માટે. જો નહીં બની હોય તો પ્રોસેસને બહુ બધો ટાઈમ લાગશે. ઓકે, સો આ એક ટ્રિકલિંગ ફિલ્ટરનું એક ડાયાગ્રામ જે છે, where the upper portion of the trickling filter is favorable for the growth of algae. જે upper portion જે છે is favorable for the growth of algae, and at times their growth may become so extensive that it impairs the operation of the filter. બહુ વધી જાય તો ઓપરેશનમાં પ્રોબ્લેમ ક્રિએટ કરી શકે છે. અને ઘણી સ્પીસીસ પ્રોટોઝોઆન ફંજાઈ જે છે એ થ્રુઆઉટ ધ ફિલ્ટર્સ જે છે એ જોવા મળે છે. ઓકે, એ થ્રુઆઉટ ધ ફિલ્ટર્સ જે છે એ જોવા મળે છે. અને નંબર્સ કેના ઉપર ડિપેન્ડન્ટ છે? એમાઉન્ટ ઓફ ઓક્સિજન. ઓકે, એમાઉન્ટ ઓફ ઓક્સિજન અને જે ન્યુટ્રિયન્ટ્સ જે મળે છે એના ઉપર ડિપેન્ડ છે. ઓકે, સો માઇક્રોબિયલ એક્ટિવિટીઝ ઘણી બધી વેરાયટીઝ જોવા મળે છે. ઘણા બધા એક્સ્ટ્રીમ હું એમ કહું ને કોમ્પ્લેક્સ ટાઈપનું એન્વાયરમેન્ટ ક્રિએટ થાય છે અને એના કારણે ઘણા બધા ઇન્ટરેક્શન્સ વધી જાય છે. સો હું એમ કહું ને તો એક હેટ્રોજીનસ એન્વાયરમેન્ટ છે. ઓકે, હવે મેં એક વર્ડ યુઝ કર્યો હતો આની અંદર, એ છે બાયોફિલ્મ. તો બાયોફિલ્મ શું છે? બાયોફિલ્મ બેસિકલી કેની બનેલી હોય છે? એક્ઝો પોલિસેકેરાઇડ. એ કેમાં હેલ્પ કરે છે? ઇટ હેલ્પ્સ ઇન કોહેશન એન્ડ એડજેશન ઓફ એ બેક્ટેરિયલ સેલ. અને બીજા ટોક્સિક કમ્પાઉન્ડ્સ એ આવતા હોય એન્વાયરમેન્ટ સ્ટ્રીમમાંથી આવતા હોય એની સામે પ્રોટેક્શન પણ પ્રોવાઈડ કરે છે. ઓકે, સો ધ બાયોફિલ્મ basically increases as a result of this biofilm the efficiency of filtration is reduced. જો વધારે પ્રોડ્યુસ થાય ત્યારે. So now the trickling filter is shut down for few days and requires cleaning and changes and the position of the stones. These trickling filters have been used to decompose oils and phenols. Where sewage જે છે passes through 2 to 3 trickling filters or may have been recirculated several times to reduce the BOD at a accepted level. Okay, તો સિમ્પલી આ જે પ્રોસેસ જે છે એ અહીંથી આ પ્રોસેસની અંદર સુએજ જે છે નીચે મૂવ થશે, ટ્રિકલ થશે પ્રોસેસની અંદર અને ટ્રિકલ થઈ અને ફાઇનલી અહીંયા બહાર આવી જશે. અને કન્ટિન્યુઅસ સ્પ્રિંકલિંગ એટલા માટે કરીએ છીએ એટલે ઓક્સિજન સફિશિયન્ટ એમાઉન્ટમાં પ્રેઝન્ટ હોય. માની લો બાયોફિલ્મ બહુ વધારે પડતા બની જાય તો આ પ્રોસેસ જે છે એ હિન્ડર કરી શકે છે. હવે ડ્રોબેક્સ એ છે ઓકે, ન્યુટ્રિયન્ટ ઓવરલોડ થઈ જાય તો સ્લાઇમ પ્રોડ્યુશન બહુ વધી જાય. સ્લાઇમ બહુ વધી જાય તો પ્રોબ્લેમ ક્રિએટ કરશે. ઓકે, અને ટાઈમે ને ટાઈમે આ સ્ટોન્સ ને બધું એની પોઝિશન ને બધું ચેન્જ કરતું રહેવું પડે. ઓકે, બહુ ઠંડુ એન્વાયરમેન્ટ હોય તો આની ઇફેક્ટિવિટી જે છે એ ઘટી જશે. બીકોઝ બેક્ટેરિયા ઓલ માઇક્રોબ્સ નીડ એ સ્પેસિફિક રેન્જ ઓફ ટેમ્પરેચર ટુ ગ્રો. ઓકે, હવે આ ડાયાગ્રામ જે છે સિમ્પલ એક ટ્રિકલિંગ ફિલ્ટર્સ ફ્રોમ ટોપ ટુ બોટમ પાર્ટ. એક કોમ્પ્લેક્સ It's a complex microbial community in the biofilm of a trickling filter which degrades the organic compounds and recycles the mineral nutrients. So એક microbial film જે છે સુએજ જે છે સિમ્પલી અહીંથી પાસ થાય છે. ઓકે, એમાં ડિફરન્ટ ટાઈપ્સના બેક્ટેરિયા જે છે એ અહીંયા પ્રેઝન્ટ હોય છે. અહીંયા હેટરોટ્રોફ્સ છે, બીજા ગ્રેઝિંગ ફોનાસ જે છે. ઓકે, અને અહીંયા હ્યુમસ જે છે લિથોટ્રોફિક બેક્ટેરિયા જે છે આ એમોનિયા રિલીઝ થાય છે, એસ્ટોઇઝ રિલીઝ થાય છે પ્રોસેસની અંદર. તો એક બહુ કોમ્પ્લેક્સ પ્રોસેસ છે. ડ્રોબેક મેં કીધું એમ સિમ્પલી an inexpensive treatment is having a nutrient overload which produces excess slime which reduces aeration and percolation rate. એના કારણે ફિલ્ટર બેડ્સ ટાઈમે તમારે એને ચેન્જ કરવા પડે. ઓકે, અને ઠંડુ એન્વાયરમેન્ટ હોય કોલ્ડ ટેમ્પરેચર તો મેટાબોલિક એક્ટિવિટી જે છે એ પ્રોસેસની અંદર રેડ્યુસ થઈ જાય છે. નેક્સ્ટ ઇઝ ધ એક્ટિવેટેડ સ્લજ પ્રોસેસ. સો ધ એક્ટિવેટેડ સ્લજ પ્રોસેસ એઝ અ ટર્મ itself says it's an activated process. અહીંયા શું કરીએ છીએ? વિગરસ એરેશન. ઓકે, કન્ટિન્યુઅસ એરેશન આપશું
results in the formation of floc, and the finely suspended and colloidal matter sewage forms aggregates designated as floccules. If the floc is permitted to settle and then added to fresh sewage that is again vigorously aerated, flocculation occurs in a shorter period of time than before. હવે આ સિમ્પલી રિપીટેશન પ્રોસેસ જે છે that is the addition of sedimented floc to the fresh sewage aeration sedimentation and addition of sediment to fresh sewage erection is a stage is reached where the complete flocculation of the fresh sewage occurs very quickly, that is in few hours. Okay. હવે જે ફ્લોક પાર્ટિકલ્સ ફોર્મ થાય છે એક્ટિવેટેડ સ્લજની અંદર, એની અંદર શું હોય છે, કેમ પ્રોસેસ આમ સ્પીડ અપ કરી નાખે છે, તો એની અંદર લાર્જ નંબર્સ ઓફ એક્ટિવલી મેટાબોલાઇઝિંગ બેક્ટેરિયા પ્રેઝન્ટ હશે. ઓકે, એની સાથે ફંજાઈ પ્રેઝન્ટ હશે, ડિફરન્ટ ટાઈપ્સની પ્રોટોઝોઆ છે એ પણ પ્રેઝન્ટ હશે આ પ્રોસેસની અંદર. સો ડિફરન્ટ ટાઈપ્સ ઓફ માઇક્રોબ્સ જે છે એ પ્રેઝન્ટ હશે. એન્ડ આ કોમ્બિનેશનના કારણે જ બહુ ઇફેક્ટિવ ઓક્સિડેશન મળે છે ઓર્ગેનિક કમ્પાઉન્ડ્સની અંદર. Poor settlement of activated sludge flocks adversely affects the performance of the sewage treatment plant. Okay, અને સેટલમેન્ટ પ્રોપર ન થયું હોય તો ટ્રીટમેન્ટને અસર કરશે. And the sludge becomes more voluminous and is difficult to control. And the simple reason for poor settling of activated sludge is the growth of filamentous microbes. Okay, so filamentous microbes જે છે એ બહુ વધી જશે ત્યારે ખાસ કરીને પુઅર સેટલિંગની પ્રોબ્લેમ્સ જે છે જોવા મળે છે. And many different species of microbes have been isolated from sludge in this condition, and the use of activated sludge is of great importance in wastewater treatment. So this process basically employs an aeration period of 4 to 8 hours, and after which the mixture is piped to a sedimentation tank, and the effluent from this tank represents the wastewater treated to a secondary levels. સેકન્ડરી લેવલ અમે એફ્લુએન્ટ જે છે ઓલમોસ્ટ સેકન્ડરી લેવલ્સમાં ટ્રીટ થઈ ગયું છે. બીઓડી જે છે એ રેડ્યુસ થઈ ગયું હશે. થોડાક એમાઉન્ટની અંદર સસ્પેન્ડેડ સોલિડ્સ જે છે એનું પણ રિડક્શન થઈ ગયું છે. બરાબર. મોટો ફાયદો સમજીએ તો આમાં એક તો તમારે મળે છે એ છે એરિયા બહુ નાનો જોઈએ આ ટાઈપના પ્લાન્ટ માટે. ઓકે, અને સાથે જે ક્વોલિટી જે મળે છે ફાઇનલ એફ્લુએન્ટની, ઓકે, ઇઝ સચ ધેટ ઇટ ડઝ નોટ રિક્વાયર હાઈ ડાયલ્યુશન ફોર ડિસ્પોઝલ. આ જ એનો મેઇન બેનિફિટ છે. હવે એક ડાયાગ્રામ છે, બરાબર છે. સિમ્પલી જે રિસર્ક્યુલેશન જે થાય છે આની અંદર, આ અહીંયા ઇનલેટ છે, આ પ્રોસેસની અંદર ઇનલેટ થાય છે. જે સ્લજ જે એર જે છે કન્ટિન્યુઅસલી આપણે પાસ કરીએ છીએ, આ જે કમ્પ્રેસ્ડ એર જે છે સિમ્પલી પાસ કરીએ છીએ આની અંદર, જેથી સફિશિયન્ટ એમાઉન્ટની અંદર ઓક્સિજન મળતું રહે. અને ફાઇનલી ક્લિયર થઈ જાય પછી આપણે નેક્સ્ટ સેટલિંગ ટેન્કની અંદર આપણે ટ્રાન્સફર કરી નાખીએ છીએ, જેમાં નીચે અગેન આપણને સ્લજ જે છે મળી જશે. ઓકે, and so the effluent from these tanks represents wastewater which is treated. By advantages again હું repeat કરી દઉં છું. Gives clean sparkling treated like liquids. Effluent is free from bad smell and odor. ખરાબ સ્મેલ નથી આવતી કંઈ. હવે ડિગ્રી ઓફ પ્યુરિટી જે છે એ કદાચ એમાં ચેન્જ મળશે, કેન બી વેરીડ એન્ડ રિક્વાયર્ડ એ પ્રમાણે. સ્ટેબિલાઇઝેશન જે છે એ અહીંયા પ્રોપર થાય છે ઓર્ગેનિક મેટરનું. ડિસએડવાન્ટેજીસ લઈએ તો એ છે ખાસ કરીને ફિલામેન્ટસ બલ્કિંગ, જેના કારણે સ્પીડ જે છે સ્લો થઈ જાય છે. ઇઝ યુઝલી કોઝડ બાય એક્સેસિવ ગ્રોથ ઓફ ફિલામેન્ટસ ઓર્ગેનિઝમ્સ. ઓકે, હવે નાઇટ્રોજન રિમૂવ કરવું હોય, એક્સેસ નાઇટ્રોજન રિમૂવ કરવું હોય એક્ટિવેટેડ સ્લજ પ્રોસેસની અંદર, તો બે પ્રોસેસનો આપણે કમ્બાઇનમાં યુઝ કરવો પડે. એક છે નાઇટ્રિફિકેશન, બીજું છે ડિનાઇટ્રિફિકેશન પ્રોસેસ. ખાસ કરીને ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ માટે સુટેબલ નથી, as denitrification of industrial waste requires anaerobic conditions. Okay, ખાસ કરીને large volume generators may be difficult to dispose of. Next one is the oxidation ponds, or you can say lagoons. Oxidation ponds, or you can say lagoons. So શું છે સ્ટેબિલાઇઝેશન પોન્ડ્સ પણ કહે છે. બહુ એકદમ શેલો પોન્ડ્સ હોય છે, જે ખાલી ડેપ્થ જે છે ને 2 to 4 ફીટ હોય. ઓકે, ખાસ કરીને અલ્ગલ ગ્રોથ જે છે
એના માટે ડિઝાઇન કરેલા છે. હવે ક્યારે યુઝ કરી શકીએ? જ્યારે પ્રાઇમરી ટ્રીટમેન્ટ પ્રોસેસ થઈ જાય પછી યુઝ કરી શકીએ. હવે ઓક્સિજન જે છે ફોર બાયોકેમિકલ ઓક્સિડેશન ઓફ ધ ન્યુટ્રિયન્ટ ઇઝ સપ્લાઇડ ડાયરેક્ટલી ફ્રોમ ધ એર. ઓકે, એન્ડ ધ રિલીઝ ઓફ O2 ડ્યુરિંગ ફોટોસિન્થેસિસ જે અલ્ગે રિલીઝ કરે છે, ઓકે, જેમાં ક્લોરેલા, ઓકે, વિચ પ્રોવાઇડ્સ એડિશનલ ઇમ્પોર્ટન્ટ સોર્સ ઓફ ઓક્સિજન. એક આનો મોટો પ્લસ પોઈન્ટ છે. બહુ જૂની મેથડ છે વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ્સની અંદર. ઓલ્સો નોન એઝ સ્ટેબિલાઇઝેશન પોન્ડ્સ, ઓકે, ઓલ્સો નોન એઝ સ્ટેબિલાઇઝેશન પોન્ડ્સ. એક ટાઈપનો એક આર્ટિફિશિયલ પોન્ડ જે છે ઇન વિચ સુએજ ઇઝ રિટેન્ડ એન્ડ બાયોલોજિકલી ટ્રીટેડ. Okay, sewage is stored under climatic conditions which are favorable for growth of algae. એમાં ખાસ કરીને બે વસ્તુ, સનલાઇટ અને warmth condition જ્યાં પોસિબલ હોય. So natural environments like wind, splashing of water, etc. is sufficient for environmental oxygen to mix with the sludge. So and then the sewage is treated with dual action of algae and bacteria. Okay. Firstly, to start with, the industrial or domestic wastewater influence enter the oxidation pond through the inlet system, and then the bacteria utilizes them. Okay, utilizes the biodegradable organics and convert them into inorganic compounds by releasing the carbon dioxide. An example આપું, okay, એક્રોમોબેક્ટર, પછી પ્રોટિયસ, સુડોમોનાસ, થાયોસ્પેરિલમ જે છે, અમુક બેક્ટેરિયા છે જે નોર્મલી આ સ્ટેબિલાઇઝેશન પોન્ડની અંદર પ્રોસેસની અંદર ઇન્વોલ્વ છે. અને સાથે અલ્ગલ બાયોમાસ જે છે એ ઇનઓર્ગેનિક વેસ્ટ જે છે, ઓકે, જે ઇનઓર્ગેનિક વેસ્ટ જે છે એને યુટિલાઇઝ કરશે. ઓકે, કેની પ્રેઝન્સની અંદર? સનલાઇટ એન્ડ કાર્બન ડાયોક્સાઇડ. ઓકે, કાર્બન ડાયોક્સાઇડ ક્યારે રિલીઝ થયો હોય છે? જ્યારે ઓર્ગેનિક વેસ્ટનું ઓક્સિડેશન પ્રોસેસ થાય ત્યારે. આની અંદર અલ્ગેના નામના એક્ઝામ્પલ આપું તો ક્લોરેલા, પછી યુગ્લિના, માઇક્રોસિસ્ટિસ, આ કોમન એક્ઝામ્પલ્સ છે. એન્ડ ધ રિમેનિંગ biodegradable or solid organic waste settle down in the bottom of the stabilization pond as sludge, and the anaerobic bacteria convert them during the night in the absence of oxygen. And anaerobic bacteria શું કરશે? સૌથી પહેલા first convert insoluble inorganic waste into soluble organic compounds. Example તરીકે let's say ethanol. અને further decomposition થાય, બરાબર છે, further decomposition થાય organic compounds નું, which leads by anaerobic bacteria, which leads to release of hydrogen sulfide, ammonia, methane, and also carbon dioxide. And the treated water એ આપણે રિલીઝ કરીએ છીએ એક આઉટલેટ સિસ્ટમ થ્રુ. ઓકે, યુઝિંગ ધ ડ્રેજિંગ ટેકનિક જે છે, અને ફિલ્ટરેશન મેથડ અને બીજી કોઈ પણ કદાચ કેમિકલ મેથડ્સનો પણ યુઝ કરી, જેમાં અલ્ગલ અને બેક્ટેરિયલ બાયોમાસ જે છે, ઓકે, એને આપણે સેપરેટ કરી શકીએ છીએ. બરાબર. તો એ જ અહીંયા વસ્તુ પ્રોસેસની અંદર જે છે અહીંયા આપી છે. હવે 3 ડિફરન્ટ ઝોન્સ છે. અપર પાર્ટ જે છે જેની અંદર અલ્ગે ગ્રો થાય છે, ઓકે. નીચેનો પાર્ટ જે છે એમાં એનારોબિક બેક્ટેરિયા છે. આ ફેકલ્ટેટિવ એનારોબિક ઝોન છે. આ જે છે પ્યોરલી એરોબિક ઝોન છે. બરાબર છે. હવે આ પ્રોસેસ સમજીએ. એક વોટર વેસ્ટ વોટર અહીંયા ઇનલેટ થાય છે, જે સોલિડ્સ જે છે નીચે ધીમે ધીમે અહીંયા સેટલ થાય છે. બરાબર છે. ઓર્ગેનિક મેટર જે છે એ આ કેમાં કન્વર્ટ થશે? ઓર્ગેનિક એસિડ્સની અંદર. ફર્ધર ઓર્ગેનિક એસિડ્સમાંથી કાર્બન ડાયોક્સાઇડ, એમોનિયા, હાઇડ્રોજન સલ્ફાઇડ, અને મિથેન જે છે એ રિલીઝ થઈ જાય છે અપર પોર્શનની અંદર. ઓકે. અને સાથે અપર પોર્શનમાં લઈએ તો અલ્ગે જે છે એ ઓક્સિજન રિલીઝ કરશે. એ કોણ યુઝ કરશે? બેક્ટેરિયા. અમુક ટાઈમ પછી શું થશે? જે બેક્ટેરિયા એ ડેડ સેલ થઈ જશે અને એક બેક્ટેરિયલ બાયોમાસ જે છે એ પણ જનરેટ થયો હશે. સાથે સાથે બેક્ટેરિયા શું કરશે? ઇનઓર્ગેનિક ન્યુટ્રિયન્ટ્સ જે છે
એને રિલીઝ કરશે, સાથે કાર્બન ડાયોક્સાઇડ જે છે એને રિલીઝ કરશે, અને આ જ કાર્બન ડાયોક્સાઇડ છે એને કોણ યુઝ કરશે? અલ્ગે વિથ ધ સનલાઇટ, વિથ ધ હેલ્પ ઓફ સનલાઇટ. ઓકે, સો એક બેઝિક ઓવરવ્યૂ છે ઓક્સિડેશન પોન્ડ્સ કેવી રીતે વર્ક કરે છે. ઓકે, સો ધ જે કાર્બન ડાયોક્સાઇડ which is produced during the decomposition of the sewage is utilized by the algae for the photosynthesis. Okay, check the upper portion of the diagram. Check the upper portion of the diagram. Okay, and this released oxygen keeps the dissolved oxygen of water at a higher level. Okay, at a higher level, and the oxygen is more at the surface than at the deeper region, but not anaerobic. Hence, three different population levels exist. Upper portion હું એમ કીધું એક strict aerobes છે, facultative anaerobes and obligate anaerobes. ઓકે, જે સૌથી નીચેના પાર્ટમાં જોવા મળે છે. હવે રિટેન્શન ટાઈમ કેટલો આની અંદર? ઓકે, આમ તો ફિક્સ નથી, બટ ઇન જનરલ 2 to 40 days ડિપેન્ડિંગ ઓન ધ ટાઈપ ઓફ સુએજ. ઓકે, જે કયા ટાઈપની એની અંદર કમ્પોનન્ટ્સ છે, ઓકે, એના ઉપર ડિપેન્ડ કરશે. હવે આમની અંદર હેટરોટ્રોફિક બેક્ટેરિયા બેસિકલી ડિગ્રેડ ઓર્ગેનિક મટીરિયલ, ઓકે, પ્રોડ્યુસિંગ સેલ્યુલર મટીરિયલ એન્ડ મિનરલ પ્રોડક્ટ્સ which supports the growth of algae. Okay, inactivation or removal of pathogen in oxidation ponds is controlled by number of factors. ઘણા બધા factors છે. એક્ઝામ્પલ તરીકે ટેમ્પરેચર, સનલાઇટ, pH. ઓકે, સૌથી મોટો એડવાન્ટેજ લઈએ આ બહુ ઇઝી છે, ખાલી સ્ટોરેજની જ રિક્વાયરમેન્ટ છે, બીજી સ્પેસિફિક એન્જિનિયરિંગની રિક્વાયરમેન્ટ નથી, કોઈ સ્પેસિફિક મોનિટરિંગ જે છે એની પણ રિક્વાયરમેન્ટ નથી. ખાસ વસ્તુ જે છે એ છે એના ફેવરેબલ કન્ડિશન્સ, એ ખાસ મેન્ટેન થવા જોઈએ. ફોર એક્ઝામ્પલ અલ્ગલ ગ્રોથ માટે હું વાત કરું તો શું જોશે? વાર્મ કન્ડિશન, સનલાઇટ સાથે, અને બેક્ટેરિયા જે ગ્રો થાય છે એને કન્ટિન્યુઅસ સપ્લાય ઓફ ઓક્સિજન. ઓકે, એનો મેઇનલી જે માઇક્રોબ્સ પ્રેઝન્ટ છે, બીજા ઓર્ગેનિક વેસ્ટને જે સિમ્પલર ફોર્મ્સમાં કન્વર્ટ કરે છે, રેડી, અને સાથે સાથે એના સિવાય ફંજાઈ પણ છે, પ્રોટોઝોઆ પણ છે, ઇન્સેક્ટ્સ છે, એના લાર્વેસ છે, viruses, rotifers, nematodes, etc. number of other microbes are also present in this. બરાબર, સો આ બધા થોડાક એક્ઝામ્પલ્સ જે છે. હવે મેં કીધું એમ, હવે કયા ટાઈપની વેસ્ટ વોટરની ક્વોલિટી કયા ટાઈપની છે એના ઉપર ડિપેન્ડન્ટ છે. ઓકે, અને ખાસ કરીને પોલ્યુટન્સ બહુ વધારે પડતા હશે, કેમિકલ પોલ્યુટન્સ જે છે હશે, તો આ પ્રોસેસ જે છે બહુ સ્લો કરી શકે છે. ઇવન પ્રોસેસ જે છે એની સ્પીડ જે છે બહુ એટલે બહુ ડિક્રીઝ પણ કરી શકે છે. ખાસ કરીને ટોક્સિક પ્રોડક્ટ્સ હોય, ટોક્સિક કેમિકલ્સ જો માની લો પ્રેઝન્ટ હોય તો એ સિનારીઓની અંદર. ઓકે, સો ધ એડવાન્ટેજીસ: સ્ટેબિલાઇઝેશન પોન્ડ reduces biological oxygen demand up to 90% naturally. સિમ્પલ મેથડ છે. ઓકે, મોર પ્રેક્ટિકલ છે. ઓકે, લેબર પાવરની બહુ જરૂર નથી, એટલા માટે જ ઇકોનોમિકલ છે. સ્મોલ એન્ડ આઇસોલેટેડ યુનિટ્સની અંદર પણ આ કેરી આઉટ થાય છે. ડિસએડવાન્ટેજીસ જે છે, એરિયા બહુ મોટો જોઈએ, મેન્ટેનન્સ ઇટ્સ એન ઇન્ટ્રિકેટ, ઘણી વખત સ્મેલ બહુ ખરાબ આવે છે, મસ્કીટોનો પ્રોબ્લેમ હોઈ શકે છે, જે ખાસ કરીને એ મેન્ટેન ન થતું હોય ત્યાં. ઓકે, બીજો એક ચાન્સીસ છે, સુએજ કદાચ ગ્રાઉન્ડ વોટરની સાથે મિક્સ થવાનો ચાન્સીસ છે, એ પણ આની અંદર પ્રોસેસની અંદર ઇન્ક્રીઝ થવાના છે. નેક્સ્ટ જે છે સિસ્ટમ જે છે એ છે બાયોડિસ્ક સિસ્ટમ. So biodisk system, also known as rotating biological contactor, okay, is more type of advanced aerobic film flow treatment system. જેમાં એક બાજુમાં એક ડિસ્ક ટાઈપના સ્ટ્રક્ચર્સ જે છે એ વર્ક કરતા હોય છે, જનરલી મેડ અપ ઓફ પ્લાસ્ટિક્સ. એમાં શું હોય, ડિસ્ક હોય, થોડોક પાર્ટ એવો છે કે જે સબમર્જ કન્ડિશન્સમાં હોય સુએજની અંદર, એક પાર્ટ એવો હશે જે ઉપર પોઝિશનમાં હોય છે, અને કન્ટિન્યુઅસ ધીમે ધીમે રોટેશન થતું રહે છે, જેના કારણે સ્લાઇમ જે છે એ વેલ એરેટેડ હોય છે. ઓકે, જેના કારણે સ્લાઇમ જે છે વેલ એરેટેડ છે એન્ડ કમ્સ
in continuous contact with the sewage. હવે thickness જે છે એ બાયોફિલ્મની બેઝિકલી કેવી રીતે ગવર્ન કરીએ છીએ થ્રુ ધ ડિફ્યુઝન ઓફ ન્યુટ્રિયન્ટ્સ થ્રુ ધ ફિલ્મ્સ. હવે એક સિમ્પલ એક ડાયાગ્રામ છે જે સૌથી ઉપરનો પોર્શન જે છે આ પેલા ડિસ્ક આપણે ડિસ્ક જે છે સ્ટેક કરેલી જે છે પેનલ્સ જે છે અને એ જ વસ્તુ ફ્રન્ટ વ્યૂમાં તમે જોશો તો આ રીતે ડ્રમ જે છે એમાં આ પોર્શન જે છે સબમાં જશે અને આ છે ઉપરમાં અને આ કન્ટિન્યુઅસલી આમ રોટેટ થશે. Okay, so the microbial growth on the surface of the disc is slowed off gradually and is removed by subsequent settling. And when the film becomes so thick that the oxygen and nutrients fail to reach the innermost portions of the film, the most of the innermost microorganisms die, causing the detachment of the slime layer. And the patches of slime layer periodically fall off the surface, and the slime layer immediately begins to regrow when this occurs. Okay, અને આ ખાસ કરીને ક્યાં યુઝ થાય છે ઇન સમ કમ્યુનિટીઝ ફોર ધ ટ્રીટમેન્ટ ઓફ બોથ ડોમેસ્ટિક અને ઇન્ડસ્ટ્રીયલ વેસ્ટ વોટર એફ્લુએન્ટ્સ છે એમાં પણ યુઝ થાય છે અને બહુ ઓછી જગ્યાની જરૂર છે. ટ્રિકલિંગ ફિલ્ટર્સની સાથે કમ્પેર કરીએ તો વધારે એફિશિયન્ટ છે એટલા માટે યુઝ થાય છે. બટ પ્રોબ્લેમ એ છે અહીંયા ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ ઇનિશિયલી બહુ વધારે જોઈએ છે બીજી મેથડ્સ કરતાં. એક બાયોડિસ્ક સિસ્ટમ જે છે આ જે ડિસ્ક જે છે એનો ફોટોગ્રાફ છે. સો ધેટ્સ ઓલ ઇન ધ ટર્શરી in the secondary wastewater treatment. In the next lecture video will cover about the tertiary or you can say advanced wastewater treatment process. Okay, thank you students.